નમસ્કાર મિત્રો, ભાવના ઘરેલું નુસ્ખા મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ઘણા સમય પછી આજે હું મારી સ્પીચ અને મારો વિડીયો બનાવવા જઈ રહ્યો છું આયુર્વેદ ઉપર, અને આજનો વિડીયો કફ ઉપર છે. મિત્રો, આજની જિંદગીમાં ડસ્ટ, ધૂળનો પ્રોબ્લેમ, ઘણા બધા લોકોને ઘણી બધી એલર્જી અને ખાણીપીણીથી કફ ને પ્રકૃતિ આજે ઘણા બધા લોકોને થઈ જાય છે. અને જે વારંવાર કફ થતો હોય છે ને એલોપેથી દવાથી પણ કફ ઘણી વખત મટતો નથી હોતો. તો મિત્રો, આજે આપણે ઘરગથ્થુ ઉપચારો એટલા બધા આપણી પાસે આયુર્વેદમાં સમાયેલા છે કે ઉપચારો થકી આપણે સાવ નજીવી કિંમતમાં આજે આપણે ઘરે બેઠા એ કફને દૂર કરી શકીએ છીએ અને આપણું પોતાનું સ્વાસ્થ્ય સારું રાખી શકીએ છીએ. તો મિત્રો, આજે હું થોડાક તમને નુસ્ખાઓ બતાવીશ જે આપણા આયુર્વેદમાં આપણા ડોશી વૈદ્ય જે કહે છે, તો ડોશી વૈદ્ય પણ કહી શકો છો, પણ એ ઘણું જ બધું અસરકારક છે. તો મિત્રો, સૌથી પહેલો મારો નુસ્ખો એ છે કે કાંદાનો રસને ઉકાળી અને પીવાથી કફમાં ઘણી બધી રાહત થાય છે. બીજું એ છે કે આદુનો રસ અને મધ મિક્સ કરી અને લેવાથી કફમાં ઘણી બધી રાહત થાય છે. પણ મધ ઓરિજિનલ હોવું જરૂરી છે, કે જે મેં મારા આની પહેલાંના વિડીયોમાં આપને જણાવેલું છે કે મધ કેવું હોવું જોઈએ. બરોબર છે. પછી તુલસીના રસ, આદુનો રસ અને મધ એ ત્રણેયને મિક્સ કરીને લેવાથી પણ કફમાં ઘણી બધી રાહત થાય છે. ઓરિજિનલ જે મધ હોય એને દિવસમાં 1-1 ચમચી 3 વખત ચાટવાથી પણ કફમાં રાહત થાય છે. પણ મધ ઓરિજિનલ હોવું જરૂરી છે. મિત્રો, આ બધા જે નુસ્ખાઓ છે એક સાથે કરવાના થતા નથી. જે આપણા શરીરની તાસીરને અનુકૂળ આવે એ રીતે જ કરવાના છે. મિત્રો, બીજો એક નુસ્ખો છે કે ખજૂરની 3 થી 4 પેશીઓ સવારે ખાઈ નરણે કોઠે અને એની ઉપર હુંફાળું ગરમ પાણી આ પીવો તો કફ ગમે એટલો જામ થઈ ગયો હોય તો પતલો થઈને બહાર આવે છે. મિત્રો, આ બધા નુસ્ખાઓ એક સાથે ન કરવા. મિત્રો, એલચી, સિંધવ, ઘી અને મધ ભેગા કરીને ચાટવાથી પણ ઘણી કફમાં રાહત થાય છે. દૂધમાં હળદર, મીઠું અને ગોળ નાખી ગરમ કરી અને પીવાથી પણ કફમાં રાહત થાય છે. આ બધી વસ્તુઓમાં કફની સાથે સાથ ઉધરસમાં પણ ઘણી બધી રાહત થાય છે. રાત્રે સૂતી વખતે 3-4 તોલા શેકેલા ચણા ખાઈ અને ઉપર પાશેર દૂધ પીવાથી શ્વાસ નળીમાં એકઠો થયેલો કફ પાતળો થઈ અને નીકળી જાય છે. મિત્રો, આ બધા નુસ્ખાઓ ઘરેલું નુસ્ખાઓ છે અને આયુર્વેદમાં આપણે બતાવેલા નુસ્ખાઓ છે. અને આ બધા નુસ્ખાઓ એક સાથે મહેરબાની કરીને ન કરવા, શરીરની તાસીર પ્રમાણે જ કરવા. અને આ નુસ્ખાઓથી ઘણી બધી રાહતો આપણને થઈ શકે છે. તો મિત્રો, મારા આ નુસ્ખાઓ આપને ગમ્યા હશે. મારા આવા જ નુસ્ખાઓ વારંવાર આની પછી પણ મારા ચેનલમાં આવતા રહેશે અને હું મારા બીજા વિડીયો મૂકતો રહીશ. આપને ગમ્યા હશે તો મારી ચેનલ ભાવના ઘરેલું નુસ્ખાને તમે સબસ્ક્રાઈબ કરશો અને લાઈક કરશો અને શેર કરશો. આભાર મિત્રો.